નમસ્કાર મિત્રો, જ્ઞાન સાથે ગમત ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જીપીએસસી 2017ની પરીક્ષામાં પૂછાયેલા ઝડપ, અંતર અને સમયને લગતા એક પ્રશ્નની વિગતવાર સમજૂતી જોશું. સૌ પ્રથમ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન આ પ્રમાણે છે. જો રમેશ 7 કિમી પ્રતિ કલાકની ઝડપે ચાલે તો તે શાળામાં 9 મિનિટ મોડો પહોંચે છે, પણ જો તે 8 કિમી પ્રતિ કલાકની ઝડપે ચાલે તો 6 મિનિટ વહેલો પહોંચે છે, તો શાળા કેટલી દૂર હશે? હવે પ્રશ્નના વિકલ્પો જોઈએ. વિકલ્પો આ પ્રમાણે છે. એ 14 કિમી, બી 21 કિમી, સી 16 કિમી અને ડી 28 કિમી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ 14 કિમી. હવે જોઈએ કે આ જવાબ કેવી રીતે આવ્યો. જવાબની સમજૂતી ચાલુ કરીએ એ પહેલાં ઝડપ, અંતર અને સમયના થોડાક મહત્ત્વના સૂત્રો જોઈએ, જે આ પ્રકારના પ્રશ્ન માટે ખૂબ જ ઉપયોગી છે. આપ સૌ પણ આ સૂત્રનો અભ્યાસ કરીને યાદ રાખશો એવી આશા રાખીએ છીએ. મોટેભાગે સ્પર્ધાત્મક પરીક્ષામાં 1-2 આ પ્રકારના પ્રશ્ન હોય જ છે, તેથી આ સૂત્રોનો ધ્યાનથી અભ્યાસ કરીને યાદ રાખવાથી તે પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. પહેલું સૂત્ર છે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. બીજું સૂત્ર છે સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. અને ત્રીજું સૂત્ર છે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. ચોથું સૂત્ર છે 1 કિમી બરાબર 1000 મીટર. પાંચમું સૂત્ર છે 1 કલાક બરાબર 60 મિનિટ. અને છઠ્ઠું સૂત્ર છે 1 મિનિટ બરાબર 1/60 કલાક. હવે સમજૂતી જોઈએ. પ્રશ્નમાં શાળા કેટલી દૂર છે તે શોધવાનું છે, તેથી સૌપ્રથમ આપણે ધારીએ કે શાળા 1 કિલોમીટર દૂર છે. તેથી 7 કિમી પ્રતિ કલાકની ઝડપે શાળાએ પહોંચતા લાગતો સમય શોધીએ. હવે સમયના સૂત્ર મુજબ સમય બરાબર અંતરના છેદમાં ઝડપ હોવાથી અહીંયા અંતર 1 કિમી છે અને ઝડપ 7 કિમી પ્રતિ કલાક છે, તેથી સમય બરાબર 1/7 કલાક. અને તેવી જ રીતે 8 કિમી પ્રતિ કલાકની ઝડપે શાળાએ પહોંચવા લાગતો સમય બરાબર અંતરના છેદમાં ઝડપ બરાબર 1/8 કલાક. તેથી ઝડપમાં ફેરફાર કરવાથી સમયમાં થતો કુલ ફેરફાર બરાબર સમીકરણ 7 અને 8 પરથી 1/7 - 1/8 સાદુરૂપ આપતા 8x - 7x/56. અંશમાં 8x - 7x = x/56, તેથી 1/56 અને સમીકરણ 9 કહીશું. આગળ આ સમીકરણનો ઉપયોગ થશે. હવે આપેલી બીજી માહિતી પરથી જો 7 કિમી પ્રતિ કલાકની ઝડપે ચાલે તો 9 મિનિટ મોડો પહોંચે છે અને જો 8 કિમી પ્રતિ કલાકની ઝડપે ચાલે તો 6 મિનિટ વહેલો પહોંચે છે. તેથી ઝડપમાં ફેરફાર કરવાથી સમયમાં થતો કુલ ફેરફાર બરાબર 9 મિનિટ + 6 મિનિટ = 15 મિનિટ. તેથી મિનિટને કલાકમાં ફેરવતા 15/60 = 1/4 કલાક. આને સમીકરણ 10 કહીશું. હવે સમીકરણ 9 અને 10ને સરખાવતા 1/56 = 1/4 સાદુરૂપ આપતા 1/56/4 56ના ભાગ પડતા 14 × 56, તેથી અંશમાં 14 × 4 - 4 4/4 ઉડાડતા બરાબર 14 કિમી. તેથી કહી શકાય કે શાળા 14 કિમી દૂર હશે. તો મિત્રો, આજે આપણે જોયું ને કે ઝડપ, અંતર અને સમયના પ્રશ્ન કેટલી સરળતાથી ઉકેલી શકાય છે. આપ પણ શરૂઆતમાં આપેલા સૂત્રને યાદ રાખીને આવા પ્રશ્નનો અભ્યાસ કરશો તો પરીક્ષામાં ચોક્કસથી જવાબ મેળવી શકશો. આશા છે કે આપને આ વિડિયો જરૂર ગમ્યો હશે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબની બાજુમાં આવેલા ઘંટડીના ચિહ્નને દબાવો
જેથી કરીને જ્યારે પણ અમારો નવો વિડીયો અપલોડ થશે તો આપને નોટિફિકેશન દ્વારા જાણ થશે. આપ અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ગૂગલ પ્લસ, ટ્વિટર અને પિન્ટરેસ્ટમાં પણ ફોલો કરી શકો છો. તો મિત્રો, આજે અમે રજા લઈએ, ફરી મળીશું આવતા અંકે નવા પ્રશ્ન અને નવા વિષયની સમજૂતી સાથે. અંતે આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ગુજરાત, જય ભારત.